મોર્નિંગ એવરીવન, કેમ છો મિત્રો? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી વ્લોગ્સ ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, જ્યારે જુનાગઢમાં દેશી ખાવાની વાત આવે અને એમાંય જ્યારે તમને દેશી જમવાનું ભવનાથમાં મળે, એટલે કે પ્રજાપતિ ઓળો ને રોટલો ભવનાથ ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે, ત્યાં હું આજે તમને લઈ જઈશ અને હું તમને દેખાડીશ કે ત્યાં કઈ કઈ ટાઈપનું દેશી જમવાનું મળે છે. અને આ વિડીયોમાં મારી સાથે ગુજરાતના ફેમસ યુટ્યુબર અને ફૂડ બ્લોગર એટલે કે જીગર પટેલ, કે જે ભાવનગરથી આવ્યા હતા, અને એની સાથે પણ આપણે વિડીયો બનાવ્યો છે. હવેથી જે વિડીયો આવશે એમાં જીગર પટેલ આપણી સાથે જ રહેશે. આખી સિરીઝમાં એને જુનાગઢના વિડીયોની સિરીઝ બનાવી હતી, તો તમને મારી ચેનલ પર પણ વિડીયો જોવા મળશે જુનાગઢની સિરીઝના, અને જીગરભાઈની ચેનલ ઉપર જોવા મળશે. તો હવે ટાઈમનો વેસ્ટ ના કરતા આપણે સીધા જઈએ પ્રજાપતિ ઓળો રોટલો ભવનાથ, અને ત્યાં આપણે ટેસ્ટ કરીએ અને ત્યાંનો રિવ્યૂ કરીએ. લેટ્સ ગો. હા તો મિત્રો, આપણું જે ખાવાનું છે એ આવી ગયું છે અત્યારે. આપણે રોટલો, ભાખરી, સેવ ટમેટાનું શાક, રીંગણાનો ઓળો અને ભેગું એક આપણે ગિરનારી ખીચડી પણ મગાવી છે. તો ચાલો હવે હું તમને દેખાડું કે એનો ટેસ્ટ ને બધું કેવું છે. તો ચાલો હવે આપણે ટેસ્ટિંગ કરશું અને હું તમને દેખાડીશ કે એનો ટેસ્ટ ને બધું કેવું છે. ભેગી હું તમને પ્રાઇસ પણ કહી દઈશ કે એની પ્રાઇસ નહીં શું છે. જોઈ લો, અહીંયા મારી પાછળ અહીંયા રેકડી છે, આ છે રેકડી, અને અહીંયા પાછળ છે ને બધા બેસીને ખાઈ છે. તો ચાલો આપણે એ જગ્યાએ વ્યા જઈએ, ત્યાં બેસીને હવે આપણે ખાશું. હા તો મિત્રો, આજે આપણી સાથે આવી ગયા છે જીગરભાઈ, મારા પરમ મિત્ર, ભાવનગરથી આવ્યા છે. અને એને હું પહેલાં આજે લઈને આવ્યો છું ભવનાથ તળેટીમાં. એકદમ સરસ મજાનું, જો આપણે મગાવ્યો છે ઓળો છે, પછી રોટલો છે, પછી આ છે ભાખરી છે, સેવ ટમેટાનું શાક છે અને ગિરનારી ખીચડી છે. હવે જીગરભાઈએ તો એનો રિવ્યૂ આપી દીધો છે, એ તમે એની ચેનલમાં જઈને જોજો. હવે આપણે આપણો રિવ્યૂ આપવાનો છે. હવે જોઈએ, આપણે સ્ટાર્ટ કરીએ. આપણે બહુ નાનો એવો કટકો લેશું, બહુ વધારે નહીં લઈ. હવે આપણે ખાઈએ છીએ ઓળો. જોઈ લો તમે, આવા ઓળો છે. વાહ વાહ વાહ, મને મોંમાં પાણી આવી ગયું. તમે ખાધું ત્યારે મને મોંમાં પાણી આવી ગયું હતું. જુવારનો રોટલો છે અને ઓળો પણ બહુ જ સરસ છે. બહુ વાંધો નથી આવતો રોટલો ખાવામાં, કેમ કે ઘણી જગ્યાએ તમે જાઓ ને તો ઓળા બહુ કડક હોય છે અને ખવાદાનો હોય છે, પરંતુ આ ઓળો એવો છે કે તમારે એમણમ પણ ખાવો હોય તો તમે એમણમ પણ ખાઈ શકો છો. પ્લસમાં હવે આપણે ઓળો તો ચાખી લીધો છે, પછી હવે આપણે સેવ ટમેટાનું શાક ટેસ્ટ કરશું. તો આ છે સેવ ટમેટાનું શાક. જોઈ લો, ગમે ત્યાં જાઓ તમે સેવ ટમેટાનું શાક તો હોય જ. સેવ ટમેટાનું શાક ન હોય તો એ પછી તમે ગુજરાતી જમણવારમાં નથી ગયા, તમે ખોટી જગ્યાએ પહોંચી ગયા છો. સરસ શાક છે સેવ ટમેટાનું. આમાં તેલ દેખાય છે, પરંતુ જ્યારે મોઢામાં તમે ખાવ છો ને ત્યારે એટલું બધું તેલ આવતું નથી, એટલે બહુ જ સરસ શાક છે. હવે આપણે ટેસ્ટ કરશું ગિરનારી ખીચડી. પહેલાં જોઈ લો, આમાં અલગ અલગ ટાઈપના 29 મસાલા છે આની અંદર. 29નું નામ હું તમને નહીં કહી શકું, કેમ કે વિડીયોની લેન્થમાં અમારે લિમિટ હોય છે, બરાબર. હવે આ લીધું મેં ગિરનારી ખીચડી. સ્પેશિયલ અમારી આઈટમ ભવનાથમાં જ ખાવા મળે, બીજે ક્યાંય તમને નહીં મળે. તો બહુ જ સરસ છે. 29 મસાલાનો આમાં તમને ટેસ્ટ એક બાઇટમાં મળી જશે. એક બાઇટ તમે ખાશો ને ત્યારે તમને ખબર પડી જશે કે આમાં ટોટલ 29 વસ્તુનો ટેસ્ટ છે. હવે આપણે પૂછીએ જીગરભાઈ, સૌથી વધુ કઈ વસ્તુ ભાવી એમાંથી? સૌથી વધુ કેવું કે રીંગણનો ઓળો અને બાજરાનો રોટલો, એ વસ્તુ તો ખાતા જ હોય છે કોઈ બી કાઠિયાવાડો, એમાં આ વસ્તુ કોમન જ છે. અને શિયાળામાં તો મોસ્ટ ફેમસ હોય આ વસ્તુ, તો મજા આવે જ. પણ આમાં મને ગિરનારી ખીચડી સૌથી બેસ્ટ લાગી. બરાબર. એનો ટેસ્ટ એવો ને કે એકવાર મેં ચમચી મોંમાં મૂકીને તો કંઈ ખબર જ ના પડી કે આ શું છે અંદર, પણ આપણને ખાવાની મજા આવે. બરાબર. એ વસ્તુ છે અંદર શું નાખ્યું છે, લીલોતરી છે કે શું છે, એનો તમને ટેસ્ટ ખબર નહીં પડે કે આ વસ્તુ ફણસી છે, આ વસ્તુ વટાણા છે, એવું ખબર નહીં પડે, પણ તમે ખાશો ને તો આમ મજા આવે એવી છે. બરાબર. તો ભાવનગરમાં આવી કઈ ખીચડી મળી છે કે આવી ગિરનારી ખીચડી આ ટાઈપની છે ને? ભાવનગરમાં તો કોઈ દિવસ મને ખાવા માટે મળી નથી. ભાવનગરમાં તો સિમ્પલ જે વઘારેલી ખીચડી ને એ જે મળતી હોય એ જ હોય. એટલે ગિરનારી ખીચડી પહેલી વાર ખાધી. એટલે તમારો હજી ભવનાથનો ધક્કો વસૂલ થઈ ગયો એમ ને આજ રાત્રે? પૂરેપૂરું વસૂલ થઈ ગયું. હજી તો આ શરૂઆત છે, આપણે જુનાગઢમાં ઘણા વિડીયો બનાવવાના છે, તમે કન્ટિન્યુ કરો. હા તો મિત્રો, અહીં રોટલાની પ્રાઇસ છે 30 રૂપિયા, કોઈ પણ સબ્જી લ્યો એની પ્રાઇસ છે 50 રૂપિયા, અને ગિરનારી ખીચડીની પ્રાઇસ છે 50 રૂપિયા. અને અહીં સાથે સલાડ એકદમ ફ્રીમાં આપવામાં આવે છે જો તમે જ્યારે પણ અહીંયા ખાવા આવો. અને આની સાથે તમને છાશની પણ ફેસિલિટી મળશે. છાશના 1 ગ્લાસની
પ્રાઇસ છે 10 રૂપિયા. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે હું નવા વિડીયો લાવતો રહીશ.